નમસ્કાર. ગુજરાતના વિવિધ જિલ્લાઓ 33 અને તેના વડુ મથક વિશેની એક મેં ટ્રેન બનાવેલી છે. તો ચાલો આજે આપણે ગુજરાતના વિવિધ જિલ્લાઓ અને તેના વડા મથક વિશેની માહિતી મેળવીએ. ગુજરાતનો સૌથી પહેલો જિલ્લો છે અમદાવાદ. અમદાવાદનું વડુ મથક છે અમદાવાદ. ત્યાર પછી અમરેલી. અમરેલીનું વડુ મથક અમરેલી. અરવલ્લી જિલ્લાનું વડુ મથક મોડાસા. આણંદ જિલ્લાનું વડુ મથક આણંદ. કચ્છનું વડુ મથક છે ભુજ. ખેડાનું વડુ મથક નડિયાદ. ગાંધીનગરનું વડુ મથક ગાંધીનગર. ગીર સોમનાથ જિલ્લાનું વડુ મથક છે વેરાવળ. છોટાઉદેપુર તેનું વડુ મથક છે છોટાઉદેપુર. જામનગરનું વડુ મથક જામનગર. જુનાગઢ જિલ્લાનું વડુ મથક છે જુનાગઢ. ડાંગ જિલ્લાનું વડુ મથક ડાંગ. આહવા. તાપી જિલ્લાનું વડુ મથક વ્યારા. દાહોદ જિલ્લાનું વડુ મથક છે દાહોદ. દેવભૂમિ દ્વારકાનું વડુ મથક ખંભાળિયા. નર્મદા જિલ્લાનું વડુ મથક રાજપીપળા. નવસારી જિલ્લાનું વડુ મથક નવસારી. પંચમહાલ જિલ્લાનું વડુ મથક ગોધરા. પાટણ જિલ્લાનું વડુ મથક પાટણ. પોરબંદર જિલ્લાનું વડુ મથક પોરબંદર. બનાસકાંઠા જિલ્લાનું વડુ મથક પાલનપુર. બોટાદ જિલ્લાનું વડુ મથક બોટાદ. ભરૂચ જિલ્લાનું વડુ મથક ભરૂચ. ભાવનગર જિલ્લાનું વડુ મથક ભાવનગર. મહીસાગર જિલ્લાનું વડુ મથક લુણાવાડા. મહેસાણા જિલ્લાનું વડુ મથક મહેસાણા. મોરબી જિલ્લાનું વડુ મથક મોરબી અને રાજકોટ જિલ્લાનું વડુ મથક રાજકોટ. વડોદરા જિલ્લાનું વડુ મથક રાજકોટ. વલસાડ જિલ્લાનું વડુ મથક વલસાડ. સાબરકાંઠા જિલ્લાનું વડુ મથક હિંમતનગર. સુરત જિલ્લાનું વડુ મથક સુરત અને સુરેન્દ્રનગર જિલ્લાનું વડુ મથક સુરેન્દ્ર. આ હતા ગુજરાતના આપણા 33 જિલ્લાઓ અને 33 જિલ્લાનું વડુ મથક.